હેલો ફ્રેન્ડ્સ, વાઘેલા એજ્યુકેશનમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો, જોઈએ પ્રશ્નો। બુદ્ધ સર્કિટમાં ગુજરાતના 13 સ્થળો પૈકીનું મુખ્ય દેવની મોરી સ્થળ કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો, એ નદી છે મિત્રો મેશ્વો નદીના કિનારે આવેલ છે। કઈ નદી કિનારે આવેલ છે મિત્રો? મેશ્વો નદી કિનારે આવેલ છે। અને મિત્રો, આ જે દેવની મોરી સ્થળ છે એ અરવલ્લીની અંદર આવેલું છે। તો એની વિસ્તૃત સમજૂતી મેળવીએ। મિત્રો, સમજૂતી મેળવતા પહેલાં એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો। જોઈએ મિત્રો તેની સમજૂતી। અરવલ્લી જિલ્લો, મિત્રો પહેલાં તો એ યાદ રાખો કે અરવલ્લી જિલ્લો છે એનું વડું મથક મોડાસા છે। કયું છે મિત્રો? મોડાસા છે। અને અરવલ્લી જિલ્લામાં શામળાજી પાસે દેવની મોરી નામક બૌદ્ધ સ્થળ આવેલું છે। ક્યાં આવેલું છે મિત્રો? શામળાજી પાસે દેવની મોરી નામક બૌદ્ધ સ્થળ આવેલું છે, જે મેશ્વો નદીના કિનારે છે। બુદ્ધ સર્કિટ અંતર્ગત જાહેર થયેલા ગુજરાતના 13 સ્થળોમાં દેવની મોરીનો પણ સમાવેશ થાય છે। દેવની મોરી ખાતે બૌદ્ધ સ્તૂપનું નિર્માણ રુદ્રસેન ત્રીજાએ કરાવ્યું હતું। મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, યાદ રાખી લેજો। આ દેવની મોરી જે બૌદ્ધ સ્તૂપ છે એનું નિર્માણ કોણે કરાવ્યું હતું? રુદ્રસેન ત્રીજાએ કરાવ્યું હતું। દેવની મોરી ખાતેથી મળેલા બુદ્ધના અવશેષોને વડોદરાની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં સાચવી રખાયા છે। દેવની મોરીનું શોધ સંશોધન પુરાતત્વ વિભાગ તથા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા થયું હતું। તો મિત્રો, આ જે દેવની મોરીનું સંશોધન કાર્ય છે મિત્રો, એ પુરાતત્વ વિભાગ અને સયાજીરાવ યુનિવર્સિટી છે એ મળીને કરેલું હતું। દેવની મોરીને ભોજરાજના ટેકરા તરીકે પણ ઓળખવામાં આવે છે। મિત્રો, અરવલ્લીની અંદર આવેલ દેવની મોરી સ્થળ છે એને ભોજરાજના ટેકરા તરીકે પણ ઓળખવામાં આવે છે। દેવની મોરીથી મળી આવેલ મંજુષા કયા ખડકની બનેલી હતી મિત્રો? તો મિત્રો, એ ખડક હતું મંજુષા ખડકની બનેલી હતી। ખાસ યાદ રાખવાનું છે મિત્રો, એક ખડક છે મિત્રો દેવની મોરી મળી આવેલી મંજુષા ખડકની બનેલી હતી। તો મંજુષા ખડક ખાસ યાદ રાખવાનું છે આપણે। જોઈએ અને પછીનો બીજો પ્રશ્ન। કમ્પ્યુટરને સેફ મોડ કે નોર્મલ મોડમાં શરૂ કરવા શરૂ કરવા પાવર કી ઓન કર્યા બાદ કઈ કી પ્રેસ કરવામાં આવે છે? તો મિત્રો, પાવર કી આપણે કમ્પ્યુટરને ચાલુ કરીએ સેફ મોડ કે નોર્મલ મોડમાં, તો પાવર કી ઓન કર્યા બાદ એક કી પ્રેસ કરવામાં આવે છે। એ મિત્રો કી છે ફંક્શન કી છે। ફંક્શન કી F8 કી છે। તો મિત્રો, આની વિસ્તૃત સમજૂતી મેળવીએ। કમ્પ્યુટર સિસ્ટમ કોઈ એરર આવે તો તેને ટ્રબલ શૂટિંગ થકી દૂર કરવામાં આવે છે। કમ્પ્યુટરમાં મિત્રો આપણે જાણીએ છીએ કોઈ પણ એરર આવી જાય તો એને ટ્રબલ શૂટિંગ થકી દૂર કરવામાં આવે છે। જો કમ્પ્યુટર હાર્ડવેર ખરાબ હોય અથવા કોઈ સિસ્ટમ ફાઇલ ક્રેક થઈ ગઈ હોય તો તે કમ્પ્યુટરને રિપેર કરવું પડે છે। અને પછી વાત કરીએ, કમ્પ્યુટર ટર્ન ઓન કરતી વખતે જોવા મળતી એરર દૂર કરવા પાવર કી ઓન કર્યા બાદ F8 કી પ્રેસ કરવામાં આવે છે। તો મિત્રો, ખાસ યાદ રાખી લેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો। એના પછીના પ્રશ્નની વાત કરીએ। ગુજરાત સરકારમાં જીસ્વાનનો પ્રારંભ ક્યારે થયો હતો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, યાદ રાખો મિત્રો। ગુજરાત સરકારમાં જીસ્વાનનો પ્રારંભ થયો હતો 2001 અને 2ની અંદર થયેલો હતો। તો ખાસ યાદ રાખવાનું છે ગુજરાત સરકારમાં જીસ્વાનનો પ્રારંભ। હવે મિત્રો, આનું સમજૂતી મેળવીએ આપણે। તો જીસ્વાન શું છે? તો જીસ્વાનનું પૂરું નામ મિત્રો છે ગુજરાત સ્ટેટ વાઇડ એરિયા નેટવર્ક। શું છે મિત્રો? ગુજરાત સ્ટેટ વાઇડ એરિયા નેટવર્ક। ડાયરેક્ટ પણ પૂછાય છે ફૂલ ફોર્મ, તો ખાસ યાદ રાખી લેજો, ગુજરાત સ્ટેટ વાઇડ એરિયા નેટવર્ક, જેને ઈ શાસન માટે મહત્વનું પગલું તેમજ ગુજરાત સરકારમાં ઇન્ફોર્મેશન હાઈવે તરીકે ઓળખવામાં આવે છે। ફરિયાદોના નિવારણ માટે ગુજરાતમાં જીસ્વાનની પણ વ્યવસ્થા છે। સોરી મિત્રો, સ્વાગતની પણ વ્યવસ્થા છે, સાથે જીસ્વાનની પણ વ્યવસ્થા નવી ચાલુ કરેલ છે। ઈ શાસનના કારણે સરકારની નાગરિકો માટેની સેવાઓ પારદર્શક, કાર્યક્ષમ અને સરળતાથી ઉપલબ્ધ બને છે। મિત્રો, ખાસ યાદ રાખી લેજો, જીસ્વાનની શરૂઆત 2001 અને 2થી થઈ છે। ગુજરાત સ્ટેટ વાઇડ એરિયા નેટવર્ક એનું ફૂલ ફોર્મ છે। એની પછીના પ્રશ્નની વાત કરીએ। વાણી, વિચાર અને અભિવ્યક્તિ સ્વતંત્રતા। વાણી, વિચાર અને અભિવ્યક્તિની સ્વતંત્રતા। મિત્રો, આ અનુચ્છેદ છે અને બીજું નામ પણ છે પ્રેસનો અધિકાર। પ્રેસનો અધિકાર શું છે મિત્રો? પ્રેસનો અધિકાર છે। કયા અનુચ્છેદની અંદર વાત થયેલી છે? એટલે કે વાણી, વિચાર અને અભિવ્યક્તિની સ્વતંત્રતા કયા અનુચ્છેદમાં દર્શાવેલી છે? તો એ મિત્રો અનુચ્છેદ છે અનુચ્છેદ 19(1)A ની અંદર એની વાત થયેલી છે। આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સાચો બનશે। હવે મિત્રો, આ જેટલા મિત્રો ઓપ્શન આપેલા છે બધાની આપણે વિસ્તૃત સમજૂતી મેળવવાની છે। તો જોઈએ મિત્રો, નાગરિકોને 6 પ્રકારની સ્વતંત્રતા અપાયેલ છે। કેટલા પ્રકારની સ્વતંત્રતા આપેલી છે? 6 પ્રકારની સ્વતંત્રતા અપાયેલી છે। એની અંદર મિત્રો 19(1)
એની અંદર વાત થયેલી છે વાણી વિચાર અભિવ્યક્તિની સ્વતંત્રતા એટલે કે પ્રેસની સ્વતંત્રતાનો સમાવેશ થાય છે. પ્રેસની સ્વતંત્રતાનો અહીં સમાવેશ થઈ જાય છે. પછી 19(1) બીની અંદર વાત થયેલી છે શાંતિપૂર્વક હથિયારો વગર એકત્રિત થવાનું અને સભા કરવાની મિત્રો સ્વતંત્રતાની વાત થયેલી છે. 19(1) સીની અંદર એટલે કે સંઘો રચવાની, મંડળો રચવાની, સહકારી મંડળીઓ બનાવવાની સ્વતંત્રતાની વાત થયેલી છે. 19(1) ડીની અંદર વાત થયેલી છે ભારતના કોઈ પણ પ્રદેશમાં હરવા ફરવાની સ્વતંત્રતાની વાત થયેલી છે. આ મિત્રો આપણને મોઢે હોવા જોઈએ 6 પ્રકારના અધિકાર, પરંતુ મિત્રો અહીં 7 આપેલા છે. એમાંથી એક 19(F) છે એ રદ થયેલો છે, ખાસ યાદ રાખજો. જે ફાઇનાન્સ સંબંધિત અધિકાર હતો 44મા બંધારણ સુધારામાં એને રદ કરવામાં આવેલો હતો. પછી વાત કરીએ 19D જે વાતથી હરવા ફરવાની સ્વતંત્રતા છે. 19E ની અંદર છે મિત્રો ભારતના કોઈ પણ વિસ્તારમાં કે ભાગમાં રહેવાની અને સ્થાયી થવાની સ્વતંત્રતાની વાત થયેલી છે, જેની અંદર અપવાદ છે જમ્મુ કાશ્મીર, એ પણ યાદ રાખી લેજો. અને 19G છે ગમે તે ધંધો વ્યવસાય વેપાર કરવાની સ્વતંત્રતાની વાત થયેલી છે. તો આપણને આ 19ને અંતર્ગત જે અનુચ્છેદ છે ABCDEF અને G એ આપણને બધા યાદ રહેવા જોઈએ મિત્રો. આને આપણે વિસ્તૃત સમજૂતી મેળવી અને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, ખાસ યાદ રાખી લેજો. એની પછીના પ્રશ્નની વાત કરીએ. વિદેશમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિ કરનાર કયા વ્યક્તિ ભારતીય વિદ્યાર્થીઓને મહારાણા પ્રતાપ, જે મિત્રો ભારતીય વિદ્યાર્થી હતા એને મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી અને અકબરના નામ પરથી સ્કોલરશિપ આપતા હતા? તો એ મિત્રો કયા વ્યક્તિ હતા? અને મિત્રો ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા હતા એ મિત્રો છે સરદારસિંહ રાણા. કોણ છે મિત્રો? સરદારસિંહ રાણા. અને એનું ખૂબ જ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં યોગદાન રહેલું છે. કઈ રીતે? તો આપણે એની વિસ્તૃત સમજૂતી મેળવીએ. તો જોઈએ, સરદારસિંહ રાણાનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પાસે કયા ગામમાં થયો હતો મિત્રો? કંથારિયા ગામમાં જન્મ થયો હતો. સરદારસિંહે શ્યામજી કૃષ્ણ વર્માને લંડન છોડ્યા પછી ઇન્ડિયા હાઉસની કામગીરીમાં સહકાર આપ્યો હતો. એના પછી વાત કરીએ 1857ની ક્રાંતિની અર્ધ શતાબ્દી મહોત્સવનું પ્રમુખ સ્થાન સરદારસિંહે સંભાળ્યું હતું. 1909માં પેરિસના ક્રાંતિકારીઓમાં સરદારસિંહ રાણા મુખ્ય વ્યક્તિ હતા અને સંસ્થાને આર્થિક સહાય સરદારસિંહ તરફથી મળતી હતી. સાવરકરની અભિનવ ભારત સંસ્થાના સરદારસિંહ મિત્રો છે રાણા એ શું હતા? અભિનવ ભારત સંસ્થાની સ્થાપના છે વીર સાવરકરે કરી હતી, એ પણ ખબર હોવી જોઈએ. અને બેન્કર કોણ હતા? સરદારસિંહ રાણા હતા. અને સાવરકરના પુસ્તકોનું પ્રકાશન પણ તેમના માર્ગદર્શન હેઠળ થયું હતું. તેઓને બનારસ હિન્દુ યુનિવર્સિટીને પણ દાન આપેલું હતું. તેઓની પિસ્તોલનો ઉપયોગ કરી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ખાસ યાદ રાખો, તેઓની પિસ્તોલનો ઉપયોગ કરી મદનલાલ ઠીંગરાએ લંડનમાં કર્નલ વાયનીની હત્યા કરી હતી. તો મિત્રો કર્નલ વાયનીની હત્યા છે મદનલાલ ઠીંગરાએ કરી હતી, પણ પિસ્તોલ કોની વાપરી હતી? સરદારસિંહ રાણાની વાપરી હતી. અને વિનાયક દામોદર સાવરકરને પ્રતિબંધિત થયેલ પુસ્તક, મિત્રો યાદ રાખો, વિનાયક દામોદર સાવરકર એ પ્રતિબંધિત થયેલ પુસ્તક ભારતનો સ્વતંત્ર સંગ્રામ પ્રકાશિત કરવામાં પણ તેમણે મદદ કરી હતી. તેઓને મેડમ કામા સાથે જર્મનીના સ્ટુઅર્ટ ગાર્ડનમાં સમાજવાદી સંમેલનમાં પણ ભાગ લીધો હતો. મિત્રો આટલી વસ્તુ આપણે ખાસ યાદ રાખવાની સરદારસિંહ રાણા વિશે. અને મિત્રો આટલી અમે તમને માહિતી આપતા હોય તો મિત્રો ચેનલને એકવાર સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો મિત્રો. એના પછીના પ્રશ્નની વાત કરી, કયું સાધન વિમાનના ઉડ્ડયન દરમિયાન કોકપીટની વાતચીતની નોંધ રાખે છે? તો કોકપીટની વાતચીતની નોંધ રાખે છે એ મિત્રો છે વિમાનના ઉડ્ડયન દરમિયાન એ છે બ્લેક બોક્સ. કયું છે મિત્રો? બ્લેક બોક્સ. તો મિત્રો બીજા પણ ઓપ્શન આપેલા છે, એ ઓપ્શનને પણ આપણે સમજવા જરૂરી છે. તો જોઈએ મિત્રો વિસ્તૃત સમજૂતી એની. પોર્શનમાં આપવામાં આવેલ સાધનોની વિસ્તૃત સમજૂતી આપણે મેળવીએ. તો પહેલું છે મિત્રો બેરોમીટર. કયું છે? બેરોમીટર, જે મિત્રો હવાનું દબાણ માપવા માટે વપરાય છે. અને બીજો ઓપ્શન હતો સ્પીડોમીટર. સ્પીડોમીટર છે વાહનોની સ્પીડ વધારવા માટે ઉપયોગી છે મિત્રો, વાહનોની સ્પીડ વધારવા માટે ઉપયોગી છે સ્પીડોમીટર. અને બ્લેક બોક્સમાં વાત કરીએ વિમાનના ઉડ્ડયન દરમિયાન કોકપીટની વાતચીતની નોંધ રાખે છે. અને મિત્રો છે એરોમીટર. એરોમીટર છે વાયુનું વજન અને ઘનતા માપે છે. એ પણ આપણે યાદ રાખીને, એરોમીટર આપણે ખબર ન હોય તો યાદ રાખી લેવું, વાયુનું વજન અને ઘનતા માપવા માટે વપરાય છે. અને બેરોમીટર ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે, હવાનું દબાણ માપવા માટે ઉપયોગી છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ મિત્રો, તો એના પછીનો પ્રશ્ન છે આપણો, એન્ડ્રોઇડ એપ્લિકેશન બનાવવા માટે મુખ્યત્વે કઈ લેંગ્વેજ ઉપયોગમાં લેવામાં આવે છે? તો મિત્રો એન્ડ્રોઇડ એપ્લિકેશન બનાવવા માટે મુખ્યત્વે લેંગ્વેજ ઉપયોગમાં લેવામાં આવે છે એ મિત્રો છે જાવા લેંગ્વેજ. કઈ છે મિત્રો? જાવા લેંગ્વેજ છે. તેની આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. એન્ડ્રોઇડ એપ્લિકેશન બનાવવા માટે મુખ્યત્વે જાવા લેંગ્વેજનો ઉપયોગ કરવામાં આવે છે. એન્ડી રૂબિને કેલિફોર્નિયાના પાલો આલ્ટો ખાતે એન્ડ્રોઇડ કોર્પોરેશન કંપનીની સ્થાપના કરી હતી. તો
એન્ડ્રોઇડ કોર્પોરેશન કંપનીની સ્થાપના કોને કરી હતી? એન્ડી રૂબિને કેલિફોર્નિયાના પાલો આલ્ટો ખાતે મિત્રો છે એન્ડ્રોઇડ કોર્પોરેશન સ્થાપના કરી હતી. તેમના રોબોટ પ્રત્યેના આકર્ષણને કારણે સહકર્મચારીઓને એન્ડી રૂબિનનું નામ એન્ડ્રોઇડ રાખ્યું હતું. પ્રથમ એન્ડ્રોઇડ મોબાઈલ લોન્ચ કરનારી કંપની મિત્રો કઈ છે? એસટીસી છે. કઈ છે કંપની મિત્રો? એસટીસી. 2008માં મિત્રો છે પ્રથમ એન્ડ્રોઇડ છે એ લોન્ચ કરનારી કંપની હતી મિત્રો. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે. અનુસૂચિત આદિજાતિઓ માટેના રાષ્ટ્રીય આયોગમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ ઉપરાંત અન્ય કેટલા સભ્ય હોય છે મિત્રો? તો ખાસ યાદ રાખી લેજો મિત્રો. અનુસૂચિત આદિજાતિઓ માટે રાષ્ટ્રીય આયોગમાં અધ્યક્ષ ઉપાધ્યક્ષ ઉપરાંત છે મિત્રો 3 અલગ સભ્યો હોય છે. તો મિત્રો એની પણ આપણે વિસ્તૃત સમજૂતી મેળવીએ. ભારતના બંધારણના ભાગ 16માં મિત્રો અનુચ્છેદ કયો છે મિત્રો? 338 એની અંદર વાત થયેલી છે અનુસૂચિત જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી છે. ત્યાં મિત્રો ભાગ 16ની અંદર 338 એ મુજબ મિત્રો અનુસૂચિત જનજાતિ આયોગની સ્થાપના કરવામાં આવી છે અને એની અંદર વાત કરવામાં અનુસૂચિત જનજાતિ આયોગમાં મિત્રો 1 અધ્યક્ષ, 1 ઉપાધ્યક્ષ અને 3 અન્ય સભ્યોમાં સમાવેશ થાય છે. ટોટલ સભ્યો કેટલા હોય છે મિત્રો? તો ટોટલ સભ્યો હોય છે 5 ટોટલ સભ્યો હોય છે. આપણે ખાસ યાદ રાખવાનું છે. ભાગ 16 અનુચ્છેદ 338 એ અનુસૂચિત જનજાતિ આયોગ. ખાસ યાદ રાખી લેજો મિત્રો. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે. કયા બંધારણ સુધારા દ્વારા જિલ્લા આયોજન સમિતિની રચના થાય છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. જિલ્લા આયોજન સમિતિ તો મિત્રો બંધારણ સુધારો છે 74મો બંધારણ સુધારા અંતર્ગત જિલ્લા આયોજન સમિતિની રચના થાય છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે મિત્રો. આઈએમપી પ્રશ્ન છે, ખાસ યાદ રાખવાનો છે. હવે એની સમજૂતી મહત્વની છે. મહત્વની મિત્રો શું છે? સમજૂતી છે જે આપણે જોઈએ એક તમારે ખાસ યાદ રાખી નાખવાનું છે. જો સમજૂતી સમજતા પહેલા આપણે ચેનલને એકવાર લાઇક કરી દેશો અને શેર કરી દેશો. જોઈએ પ્રશ્નની સમજૂતી. જિલ્લા આયોજન સમિતિના અધ્યક્ષની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. કેટલી વખત પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બધું જ. જિલ્લા આયોજન સમિતિના અધ્યક્ષની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. જિલ્લા આયોજન સમિતિને રાજ્ય સરકાર અનુદાન આપે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય જિલ્લા આયોજન સમિતિને કોણ અનુદાન આપે છે? રાજ્ય સરકાર અનુદાન આપે છે. સમગ્ર જિલ્લાની વિકાસ યોજનાને મુસદ્દો તૈયાર કરવો. જિલ્લા આયોજન સમિતિનું કાર્ય શું છે એની વાત થયેલી છે. સમગ્ર જિલ્લાની વિકાસ યોજનાનો મુસદ્દો તૈયાર કરવો અને પંચાયતો નગરપાલિકાઓ દ્વારા તૈયાર કરાયેલ યોજનાઓનું સંકલન કરવાની કામગીરી જિલ્લા આયોજન સમિતિ કરે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે જિલ્લા આયોજન સમિતિનું કામ શું હોય છે? કાર્ય શું હોય છે? તો મિત્રો મુસદ્દો તૈયાર કરવાનો, જિલ્લા વિકાસ યોજનાનો મુસદ્દો તૈયાર કરવાનો, પંચાયતો નગરપાલિકાઓ દ્વારા તૈયાર કરેલ યોજનાનું સંકલન કરવાની કામગીરી જિલ્લા આયોજન સમિતિ કરે છે. જિલ્લા આયોજન સમિતિના નિયમોમાં રાજ્યની વિધાનસભા સુધારો કરી શકે છે. મિત્રો ખાસ યાદ રાખજો, જિલ્લા આયોજન સમિતિના જે નિયમો હોય એ રાજ્ય વિધાનસભા સુધારો કરી શકે. એવી રીતે ભારતમાં સંસદ સુધારો કરી શકે છે. એવી જ રીતે ગુજરાતની અંદર જે તે રાજ્યની અંદર વિધાનસભા સુધારો કરી શકે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એના પછીનો મિત્રો, ગુજરાતમાં જિલ્લા આયોજન સમિતિના અધ્યક્ષ જે તે જિલ્લાના પ્રભારી મંત્રી હોય છે. જિલ્લા આયોજન મંડળના અધ્યક્ષ જે તે જિલ્લાના પ્રભારી મંત્રી હોય છે. આ પ્રશ્ન છેલ્લો પ્રશ્ન જોવો અને પહેલો પ્રશ્ન જોવો મિત્રો, કન્ફ્યુઝ કરશે. જિલ્લા આયોજન સમિતિના અધ્યક્ષની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. ગુજરાતમાં જિલ્લા આયોજન મંડળના અધ્યક્ષ જે તે જિલ્લાના પ્રભારી મંત્રી હોય છે. તો એ ખાસ યાદ રાખી નાખવાનું છે મિત્રો. જોઈએ એના પછીના પ્રશ્નની વાત કરીએ. વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે મિત્રો? વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ છે એ 2 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ક્યારે ઉજવવામાં આવે છે? 2 ડિસેમ્બર. જોઈએ મિત્રો વિસ્તૃત સમજૂતી એની. તો હરિયાણાના ગુરુગ્રામમાં આવેલી કમ્પ્યુટર કંપની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજી. પરીક્ષામાં NITIનું ફૂલ ફોર્મ પણ પૂછી નાખ્યો તો યાદ રાખજો. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજીએ આ દિવસે ઉજવવાની શરૂઆત કરી હતી. કયો દિવસ મિત્રો? 2 ડિસેમ્બર. તો મિત્રો આનો જવાબ મિત્રો આવે છે કમ્પ્યુટર સુરક્ષા દિવસ. તો મિત્રો અહીં યાદ રાખવાનું છે મિત્રો, કમ્પ્યુટર સાક્ષરતા દિવસ કહે તો 2 ડિસેમ્બર આવશે મિત્રો, અને કમ્પ્યુટર સુરક્ષા દિવસ કહે તો 30 નવેમ્બર આવશે. એ પણ અહીં યાદ રાખવું જરૂરી છે. તો સૌ પ્રથમ આ દિવસ 2001માં ઉજવવામાં આવ્યો હતો. ક્યારે ઉજવવામાં આવ્યો હતો? 2001માં ઉજવવામાં આવ્યો હતો. અને મિત્રો નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે અને પોતાની 20મી વર્ષગાંઠ ઉજવી રહી છે હતી. ત્યારે મિત્રો આ જે 2001માં જે ઉજવવામાં આવે છે તેની વાત કરેલી હતી. એટલે આ મુદ્દો મિત્રો છે ચર્ચામાં રહેલો છે, ખાસ યાદ રાખવાનું છે. 30 નવેમ્બરે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ પણ ઉજવવામાં આવે છે. તો 2 ડિસેમ્બર છે એ કમ્પ્યુટર મિત્રો
2 ડિસેમ્બર છે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ છે, 2 ડિસેમ્બર છે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ છે, અને મિત્રો કમ્પ્યુટર સુરક્ષા દિવસ કે તો મિત્રો આવશે 30 નવેમ્બર. શું આવશે મિત્રો? 30 નવેમ્બર. ખાસ યાદ રાખવાનું છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.